सोरठ बलो अने उनाड़े गुजरात ए वर्षा ने वागण बलो नमस्कार दर्शक मित्रों, मां आशापुरा न्यूज चैनल में आपનું હાર્દિક સ્વાગત છે. હું પધારે જુલી જોઈએ આજના સ્થાનિક સમાચાર. કુરન ગામમાં બીએસએફ દ્વારા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને કમ્પ્યુટર તાલીમ તથા અન્ય સેવા કાર્ય માટે કેમ્પ યોજવામાં આવ્યો. સરહદી વિસ્તારોમાં બીએસએફ અને રહેવાસીઓ વચ્ચે સમન્વય વધે તેમજ સરહદી વિસ્તારમાં લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી બીએસએફ દ્વારા જુદા જુદા કેમ્પો યોજી લોકો સાથે આત્મીયતા બાંધવામાં આવે છે. આ અંતર્ગત કુરન ગામમાં આવા કેમ્પનું આયોજન કરાયું હતું. એ હમને એઝ એ સિવિક એક્શન કે તોર પર એ કાર્યક્રમ રખા જિસકા ઉદ્દેશ્ય હૈ કે સીમાવાસીઓ કો ભી સીમા પ્રબંધ કે અંદર ઉનકી ભાગીદારી કો બઢાયા જાય સાથ સાથ સીમા ક્ષેત્ર મે વિકાસ કે લિયે जो है खास तौर से बच्चों में कंप्यूटर एजुकेशन को आगे बढ़ाना है और सीमा क्षेत्र के विकास के अंदर एक जो है रोड मैप तैयार करके और उसके ऊपर काम करना का उद्देश्य से ये रखा गया है. इसमें हमने बच्चों के लिए कंप्यूटर एजुकेशन की क्लासेज रखी हैं और लोगों को जो है एजुकेट करने के लिए फिशरीज फॉरेस्ट्री हेल्थ एंड हाइजीन वगैरह की भी यहाँ जानकारियाँ दी है. ये बच्चों के अंदर कंप्यूटर अवेयरनेस क्रिएट करेगा और उनको जो है कंप्यूटर एजुकेशन जैसा कि आप जानते हैं एक बहुत महत्वपूर्ण है, आज की शिक्षा का एक बहुत महत्वपूर्ण हिस्सा है, तो इसको आगे बढ़ाना बहुत आवश्यक है. इसी के जो है एक स्मॉल कंट्रीब्यूशन के तौर पर हमने रखा है. साथ साथ ग्रामीण क्षेत्र के लोग भी अपने आप को आत्मनिर्भर बनाकर और देश की डेवलपमेंट की एक्टिविटीज़ में अपना कंट्रीब्यूट कर सके उसकी ध्यान में रखते हुए ये कार्यक्रम रखा है. आ गाम लास्ट अपना भारत देश नो बॉर्डर नो लास्ट गाम छे. यहाँ पाकिस्तान 30 किलोमीटर छे, भूज 50 थी 100 किलोमीटर छे. अवारनवार आ गामे 65 थी करीने 71 युद्ध में पण सैनिकों साथे सहयोग आपेलो छे. પણ આવા જ રીતે આવા જે ઓફિસરો ડીઆઈજી જે અમારા ગામમાં પ્રોગ્રામ બનાવે છે તે ગામ લોકોને અને અન્ય બોર્ડરના જેટલા ગામ છે બધામાં મજબૂતી આવી છે અને બહુ જાગૃતિ આવી છે અને હર સાલે આવા જે બધા પ્રોગ્રામ થાય આવી રીતે ફોજ લોકો સાથે જોડાતી રહે અને બધી દેશને સુરક્ષા માટે કે આજનો જમાનો એવો છે કે દાખલા તરીકે અહીંયાથી કે બીજે ક્યાંથી જેટલા આતંકવાદી આવે છે ઉપર દલિત સુધી બોમ્બ ફાડે છે એવી રીતે આ એજન્સીઓ અમને બધી દ્વારા શીખવાડે છે કે આવી રીતે માણસો હવે વેપાર કરે એ લોકોમાં તમને આતંકવાદી કેવી રીતે એને કેવી રીતે ઓળખો એ વિષયમાં સૂચના આપે છે અને આ લોકોને બધે અમારા જે ભણેલા છોકરા છે એને બધું શીખવાડે છે કે તમારા 8મા ધોરણથી કદાચ તમને એમ લાગે 8મા ધોરણ અમે ભણ્યા છીએ અમે આ બીએસએફ ભરતી નથી કે 8મા ધોરણ સાથે કૂકમાં તમે ભરતી થઈ શકો છો. દાખલા તરીકે જે એનાથી ઓછો ભણેલો હોય તમારાથી બીજી કદાચ કામ કરે તો કે એમનો તલે હજામત તરીકે જે વારંટ તરીકે રાખે છે એ પણ ભણી શકો છો. પછી 12મી તમે પાસ હો તો ફોજમાં ભરતી થઈ શકો એવી વિશે જે આ બોર્ડરના વિષયમાં બધા લોકોને સમજાય છે. આ વિષયમાં બહુ લોકોમાં બહુ જાગૃતિ આવી છે અને આ લોકો બોર્ડરના ગામ આવી રીતે ફોજ અવારનવાર આવે અને શીખડાવે તો બહુ ગામના બોર્ડર ગામના માણસો મજબૂતીમાં આવી ગયા છે. કેસી જ્વેલર્સ કચ્છ ભુજના લોકો માટે ખુશ ખબર. કેસી જ્વેલર્સ લાવ્યા છે બેંગલ ઉત્સવ. બેંગલ ઉત્સવ 14 જુલાઈ 2013 થી 4 ઓગસ્ટ 2013 સુધી જ છે ત્યારે આ ઉત્સવમાં ભાગ લેવાનું ચૂકતા નહીં. આ ઉત્સવમાં કેસી જ્વેલર્સ આપને હાર્દિક આમંત્રણ પાઠવે છે. દરેક જાતની બેંગલ્સના લેબર ચાર્જ પર 25% ડિસ્કાઉન્ટ તેમજ અન્ય આભૂષણો પર 15% ડિસ્કાઉન્ટ, 100 ગ્રામની ખરીદી પર 1 ગ્રામ સોનાનો સિક્કો તદ્દન મફત. આ ઓફર ટૂંક સમય માટે જ હોય, પધારો કેસી જ્વેલર્સમાં. આપના શોરૂમનું સરનામું છે કેસી જ્વેલર્સ, ડોક્ટર વીએચ પટેલના દવાખાના પાસે, લવકુશ એપાર્ટમેન્ટ, હોસ્પિટલ રોડ, ભુજ, કચ્છ. કિશોરભાઈ 9825324733, લેન્ડલાઈન 02832226733 તેમજ 254733. કેસી જ્વેલર્સ, બેંગલ ઉત્સવ.
Chronic Technologies Private Limited Computer Sales Service Software Developing અને વેબસાઇટ ડિઝાઇનિંગ ના સોલ્યુશન માટેનું એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ એટલે Chronic Technologies Private Limited. શું આપ લેપટોપ કે કમ્પ્યુટર ખરીદવા માંગો છો તો એક વખત અવશ્ય મુલાકાત લો. બધી જ બ્રાન્ડ ના લેપટોપ કમ્પ્યુટર ટેબ્લેટ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. એટલું જ નહીં, સેલ્સ પ્લસ સર્વિસ પણ આપવામાં આવશે. 19,200 થી સ્ટાર્ટિંગ સરળ હપ્તે થી લેપટોપ મેળવવાની સુવર્ણ તક. એચપી લેપટોપ વિદ્યાર્થીઓ માટે 0% ફાઇનાન્સ સાથે લોન. દરેક કંપનીના ટેબ્લેટ્સ ની વિશાળ રેન્જ જેવા કે આઈબેલ, એચસીએલ, લેનોવા જેવી સ્ટાર્ટિંગ રેન્જ માત્ર 4,000 થી. એક જ છત નીચે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો Chronic Electronics ની. સોફ્ટવેર ડેવલપમેન્ટ અને વેબસાઇટ ડિઝાઇનિંગ માટે અમારી મુલાકાત લો. તમારા બિઝનેસ ની તમામ માહિતી સ્ટોક અકાઉન્ટ માટે ખૂબ જ સરળ સોફ્ટવેર બનાવી આપવામાં આવશે. તમારા બિઝનેસ ને ઓનલાઈન બનાવવા માટે ફૂલ ફ્લશ વેબસાઇટ બનાવી આપીશું જેથી આપના બિઝનેસ ને વિશ્વનું ફલક મળશે. લેટેસ્ટ ટેકનોલોજી સાથે 24 કલાક ઓનલાઈન સર્વિસ આપવામાં આવશે. આપના પોતાના શોરૂમ નું સરનામું Chronic Technologies Private Limited, ગણાત્રા હોસ્પિટલ સામે, હોસ્પિટલ રોડ, ભુજ. ઇન્જિનિયર ઋષભ શાહ. મોબાઈલ નંબર 9537744474886590840. લોકસભાની ચૂંટણીની તૈયારી રૂપે ભરતભાઈ સોની ગુજરાતના મત વિસ્તારના ડેટાબેઝ તૈયાર કરશે. આંકડાકીય માહિતીના આધારે ચૂંટણીની તૈયારીઓ થશે. અત્યારે મને નવી જવાબદારી મળી છે, પ્રદેશ ની અંદર ઇલેક્શન ડેટા એના કન્વીનર તરીકેની. પહેલાં મેં કચ્છની અંદર કચ્છની 6 વિધાનસભાનું અને લોકસભાનું ડેટાબેઝ મેં તૈયાર કર્યું હતું. એ મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને બતાવ્યું એટલે એણે એના મતવિસ્તારનું કામ મારી પાસે કરાવ્યું. મણિનગરમાં કચ્છના બધા લોકો સાથે જઈ અને ત્યાંના કાર્યકર્તાઓ સાથે બેસીને બધું ડેટાબેઝ તૈયાર કર્યું હતું. એના પછી એક મેં સોફ્ટવેર બનાવ્યો અતીત. એ સોફ્ટવેરની અંદર એક ક્લિક ઉપર બધી માહિતી મળી જાય. બૂથની મળી જાય, તાલુકાની મળી જાય, વિધાનસભાની મળી જાય, લોકસભાની મળી જાય, આખા ગુજરાતની જોઈએ આખા ગુજરાતની મળી જાય, ઉમેદવારની પણ મળી જાય. ઇલેક્શન જ્યારથી ચાલુ થયું ત્યારથી કરીને આજ દિવસ સુધી ભુજ વિધાનસભા ઉપર ક્લિક કરો એટલે આખી આખીની માહિતી આવી જાય, ક્યારે ક્યારે કોણ કોણ ઊભા હતા, એનું રિઝલ્ટ શું આવ્યું. પછી એની અંદર કોઈ પણ ઉમેદવાર ઉપર તમે ક્લિક કરો, દાખલા તરીકે મુકેશભાઈ ઉપર તમે ક્લિક કરો તો મુકેશભાઈ કેટલી ચૂંટણી લડ્યા હતા તો એનું આવી જાય. ગુજરાતની 182 સીટનું એવું થાય. અબડાસામાં તમે નરેન્દ્રસિંહ ઉપર ક્લિક કરો એટલે નરેન્દ્રસિંહ કઈ કઈ પાર્ટીમાંથી લડ્યા હતા ને એનો રિઝલ્ટ શું આવ્યો એ બધું આવી જાય. તૈયારી અત્યારે તો 26 લોકસભાની તૈયારી. ગુજરાતની અંદર તો જવાબદારી મારી પાસે છે, ડેટાબેઝ આખા દેશનું કરવાનું છે અને એનું કામ 6-7 મહિનાથી ચાલુ છે. અત્યારે રાજસ્થાનનું કામ પૂરું થઈ ગયું છે, મારું યુપીનું પૂરું થઈ ગયું છે એટલે આખા દેશનું કામ ચાલુ છે. પણ મારી જવાબદારી ખાલી ગુજરાત, ડેટાબેઝ આખા ગુજરાતનું, આખા ભારતનું 183 સીટોનું. પણ બાકીનું જે ઝીણવટપૂર્વક બૂથ વાઇઝ માહિતી, નાતી વાઇઝ માહિતી આખા ગુજરાત તૈયાર કરવાની જવાબદારી છે અને આ જવાબદારી સતત 3 સુધી ચાલશે. ભચાઉના બહુચર્ચિત લઠ્ઠાકાંડના જવાબદારો સામે સખત પગલાં ભરવા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. ભચાઉના લઠ્ઠાકાંડમાં જવાબદાર અધિકારીઓ સાથે સખતમાં સખત પગલાં ભરવા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી કાઢી કાળા વાવટા દેખાડી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. જવાબદારોને સસ્પેન્ડ કરવાની પણ માંગ કરવામાં આવી હતી. જિલ્લામાં દારૂના ધંધાર્થીઓ અને બુટલેગરો પર પોલીસ તંત્ર સખત કાર્યવાહી કરી અંકુશ લાવે તેવી પણ રજૂઆત કરેલી હતી. આ અંગે વિશેષ માહિતી આપતા કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વી કે હુંબલ. કચ્છ જિલ્લાના ભચાઉ મધ્યે જે લઠ્ઠાકાંડ થયો અને આ ગાંધીના ગુજરાતને જે રીતને ભાજપની સરકારમાં બદનામ કરવામાં આવ્યું, વારંવાર કોંગ્રેસે રજૂઆત કરેલ દારૂના અડાઓ બાબતે વારંવાર કચ્છ જિલ્લામાં મહિલાઓએ રેલીઓ કાઢી છતાં પણ પોલીસના પેટનું પાણી હલ્યું નહીં, જેના કારણે આજે ભચાઉમાં આ લઠ્ઠાકાંડ થયો છે. અમે આજે કલેક્ટરશ્રીને માધ્યમથી ગુજરાતના ગૃહમંત્રીને ત્યાં અમને તમે એમને આવેદનપત્ર આપ્યું છે અને એમને કહેવામાં આવ્યું છે કે માત્ર નાના પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાથી કાંઈ ન વરે. આમાં જે પણ જવાબદાર પોલીસ અધિકારીઓ છે, ડીવાયએસપી કક્ષાના હોય કે એસપી કક્ષાના હોય, તમામને જવાબદાર ગણવા જોઈએ. અને ખાસ કરીને કચ્છ જિલ્લામાં, સમગ્ર ગુજરાતમાં જો વધારે દારૂ વેચાતો હોય તો આ કચ્છ જિલ્લામાં છે
અને આ તો માત્ર 2-3 ના મોત જ જાહેર પેપરમાં જાહેરાત કરવામાં આવેલી છે, પણ હકીકતમાં મૃત્યુનો આંક પણ બહુ મોટો છે. ઘણા બધા લોકો ઈજાઓ પામ્યા છે. અને ગઈકાલે જે એક શરમજનક બાબત તમને કહું તો, એક દર્દી, આપણે લઠાકાનનો એક વ્યક્તિ સારવારના અભાવે મૃત્યુ પામ્યો છે. કારણ કે એ ગાંધીધામ ગયો હતો ખાનગી હોસ્પિટલમાં, ત્યાં એમની પાસે પૈસા ન હોવાને કારણે સરકારી હોસ્પિટલમાં ભચાઉ ગયો હતો, અને ભચાઉ પણ ત્યાં ડૉક્ટરની સારવાર ન મળવાને કારણે ત્યાંથી ભુજ રિફર કરવામાં આવ્યા હતા. ભુજમાં પણ યોગ્ય સારવાર ન થવાને કારણે એમનું ગઈકાલે દુઃખદ નિધન થયું છે. મારે એટલું જ કહેવાનું છે આ સરકારમાં કે આવા અત્યારે આ દારૂના લીધે કઈ કુટુંબો બરબાદ થઈ રહ્યા છે. મહિલાઓની પર વારંવારની રજૂઆત છે, કોંગ્રેસે પર આ બાબતે અવારનવાર રજૂઆતો કરેલી છે. તો અમારું કહેવાનું એ છે કે જ્યાં પણ આવા દારૂના ધંધાઓ થતા હોય તો લોકો જાણે છે કે કઈ જગ્યાએ દારૂ બની રહ્યો છે, પોલીસ ન જાણતી હોય, પોલીસ અજાણ હોય એવી કોઈ શક્યતા નથી, પરંતુ આમાં પોલીસની મિલીભગત છે, બુટલેગરો અને પોલીસની સાંઠગાંઠ છે. વારંવાર અમે અમારા દ્વારા કહેવામાં આવેલું છે કે તમે દારૂ પકડાય છે, વારંવાર પોલીસ આંકડાઓ બહાર પાડે, પણ ક્યારે બુટલેગરો કેમ નથી પકડાતા? જો પોલીસ ગમે એ કોઈ પણ ગુનેગાર હોય એ ક્યાંયથી પણ પકડી શકતી હોય તો દારૂનો ધંધો કરવાવાળા બુટલેગરોને કેમ પકડવામાં આવતા નથી? અત્રે ઉલ્લેખનીય છે કે મુંદ્રામાં પણ મહિલાઓ રણચંડી બનીને દારૂના અડ્ડાઓ નષ્ટ કરેલ હતા, અને આ ભચાઉના લઠ્ઠાકાંડ બાદ પણ શાસક પક્ષ ખામોશ બની બેઠેલ હોવાના આક્ષેપો કોંગ્રેસના સભ્યોએ કરેલા હતા. એ જ ગૃહ મંત્રાલયને કહેવા માંગીએ છીએ કે દારૂના અડાઓ કચ્છ જિલ્લામાં બંધ થાય, અને જ્યાં જ્યાં પોલીસની જવાબદારી નક્કી થતી હોય ત્યાં જવાબદારી નક્કી થઈ તો જ દારૂનો અડાઓ ઉપર રોક આવશે. આપણે કોઈ કાર્યવાહી જ નહીં કરીએ તો ક્યારે પણ દારૂ અહીંયા કરી વેચાણ બંધ થવાનું નથી, આ અમારી માંગ છે. ભુજની નજીક દિવ્ય બ્રહ્મલોક શાળામાં ગેરરીતિના આક્ષેપો કરતા મુખ્યદાતા શાળાના વિદ્યાર્થીઓના ભવિષ્ય અંગે ખાસ ચિંતા વ્યક્ત કરાઈ. પ્રબુદ્ધ નાગરિકોના હાથમાં શાસન આવે તે માટે પ્રયાસો. ભુજની પ્રતિષ્ઠિત હોટલમાં પત્રકાર પરિષદ યોજી પત્રકારોને સમગ્ર ગેરરીતિથી વાકેફ કરાયા હતા, અને શાળાના વિદ્યાર્થીઓ માટે ખાસ ચિંતા વ્યક્ત કરતા આ શાળાના 300-350 વિદ્યાર્થીઓના ભવિષ્યને સુરક્ષિત બનાવવા ગામના પ્રબુદ્ધ નાગરિકો આગળ આવે અને બધા સાથે મળી શાળાનું સંચાલન સંભાળે તેવા પ્રયાસો પણ કરવામાં આવશે. આ અંગે આપણી સાથે વાત કરતા મુખ્ય દાતા લાલજીભાઈ હિરાણી. હું લાલજી મેઘજી હિરાણી અત્યારે દિવ્ય બ્રહ્મના પણ ટ્રસ્ટી છું, અને એના અંદર જે કઈ ગડબડ થઈ રહી છે અને વ્યવહારો થઈ રહ્યા છે, વર્તન થઈ રહ્યું છે, એના જાણ કરવા માટે, પ્રજાની સામે મૂકવા માટે પ્રેસ કોન્ફરન્સ બોલાવી. કારણ કે મને અત્યાર સુધી કોઈ હિસાબ પણ દેવા નહોતા આવ્યા, અને જે મેં કંઈ અંદર કંઈ મારું યોગદાન છે એના વિશે પણ એમને ખોટી રીતે એનો ઉપયોગ કર્યા છે. મારા બેંકમાંથી ચેક કાઢી લીધા છે, અને વ્યવહારની અંદર જે મેં પહેલાં પણ વાત કરી તેમ લેડીઝો સાથેને એમના વ્યવહારો જ્યાં ગઠબંધન જેટલા છે, એમને મારી છોકરી ઉપર પણ કુદૃષ્ટિ કરી, અને એમને જે એના જે ચેલા તરીકે રાખેલો છે એ હજી પણ વ્યક્તિ ત્યાં છે, અને બીજા પણ વ્યક્તિઓ છે જેના વિશે સ્વામીએ પોતે મને કીધેલું હતું કે આ સ્વામીના પણ આવા વ્યવહારો છે, આ દરબારના પણ આવા વ્યવહારો છે આપણી સ્કૂલની અંદર, તો એના માટે ચેતીને રહેજો. તો હજી પણ એવા એવા સંતોને એને લૂંપાડીને લઈ આવ્યા છે જેને ભુજમાંથી કાઢી નાખવામાં આવ્યા છે, અને એમને કીધું કે ભાઈ આને તમે બેક ડેટા લઈ આવો તો ખ્યાલ આવે, પણ એનું કંઈ પરિણામ આવતું નથી. આ સ્થાપના થઈ ત્યારે હું વિદેશમાં હતો, અને જે બંધારણ બાંધ્યું છે એના અંદર મારા નામથી 5,555 રૂપિયાથી મને સ્થાપક તરીકે રાખેલો છે. પણ એના બંધારણની અંદર જ્યારે અત્યારે મને ખબર પડી, કારણ કે બંધારણ તમે ક્યારેય જોયું નહોતું અને મને બતાવ્યું પણ નહોતું, પણ બંધારણ ક્યારે પણ વાત પણ નથી કરેલી. એમને ખાલી એટલું જ કીધેલું છે કે લાજીભાઈ આ બધું તમારું છે, તમારા કેવા થકે અમે આવ્યા છીએ માટે તમારી જવાબદારી છે, તમને એમનો બધું સાથ સહકાર દેજો, અને જેમ પહેલાં દીધો તેમ પણ હવે દેતા રહેજો. એટલે હું હંમેશા દેતો રહ્યો છું. એ સ્કૂલ લગભગ 2004 અંદર ટ્રસ્ટનું બંધારણ થયું છે, અને સ્કૂલ 2006 શરૂ થઈ છે. એના એ જ પ્રયત્નો છે કે હવે અહીંયા અમે પગભર થઈ ગયા છીએ, અને અમારા જે કંઈ મંતવ્ય છે, અમારી જે લીલાઓ છે અને કાનાવૃત્તિઓ છે, કેવું એક ને કરવું બીજું, કથની એક ને કરવી બીજું, આ બધા એને લાલજીભાઈને ખ્યાલ આવતો જાય છે, અને લાલજીભાઈ હવે રહી શકશે નહીં. જે લાલજીભાઈ પહેલાં જે હા હા કરતા હતા એવા લાલજીભાઈ હા હા કરવાવાળા રહ્યા નથી, કારણ કે એની એક જવાબદારી આવી છે. આ સંસ્થાની અંદર લાલજીભાઈના નામથી તમે આવ્યા છો, લાલજીભાઈનો હેડલેટર્સ તમે રાખ્યા છે, લાલજીભાઈને પુત્ર તમે રાખ્યું છે, પણ હેડલેટર્સ ખરેખર ઓફિશિયલી ક્યાંય બનાવ્યા નથી. એની પણ મેં જ્યારે વાત કરી ત્યારે એમ પણ કીધું કે બની જશે, તો પછી બની જશે, મારે ભૂલ થઈ ગઈ છે એવું મને આશ્વાસન આપતા રહ્યા છે, પણ અંત સુધી હજી સુધી પણ મેં એવા જોયા નથી કે મારા નામના કોઈ હેડલેટર્સ હોય. જે આમ તો જોવા જઈએ તો પાલનપુર, ભીલાડ અને દિવ્ય બ્રહ્મલોક આ બધું વિવિધ શાસ્ત્રના કેવા થકી જ અને એના એના થકી જ થઈ રહ્યું છે. જેના અંદર બીજા પણ ટ્રસ્ટોને પણ લીધા છે તો એના થકી લેવામાં આવ્યા છે.
ભુજમાંથી નીકળેલા સાધુઓને જેને જેને નીકળી ગયા છે કે કાઢવામાં આવ્યા છે એમને પણ વિવિધ શાસ્ત્રી જે રાખેલા છે અને એમાં થકી જ આ બધું આયોજન થઈ રહ્યા છે. હું ઈચ્છું છું કે આમાંથી જો ટ્રસ્ટનો ટ્રસ્ટીઓનો કંઈક સુધારો થાય કે જે એવા વ્યક્તિઓ અહીંયાથી નીકળી જાય અને પ્રજા એનું સંભાળે કે અને ટીચરો પણ સંભાળે, કારણ કે ટીચરોને પણ આધાર છે, ટીચરોને ખબર હોય કે ખરેખર જેવી રીતના કે પ્રિન્સિપાલ છે એને પણ જ્યાં સુધી રહે ત્યાં સુધી યા તો 3-3 વર્ષે એમને ટ્રસ્ટીઓ રખાય, બીજા પણ ટ્રસ્ટીઓને રખાય 2-5 વર્ષ સુધીના, એમ થાય કે નથી બરાબર તો એને કાઢી શકાય ગમે ત્યારે, તો આપણે એમાં સુધારો થઈ શકે. લાઈફ ટાઈમ કરવાથી એ હકદાર થઈ જાય છે તો એવું આપણે હકદાર ન થાય અને ભવિષ્યની અંદર બાળકોને ખરેખર લાભ પૂરેપૂરો મળે એની આપણે તૈયારી રાખવી જોઈએ. આ મીડિયા તમે ભેગા થયા છો, બાળકો માટે વિચાર કરો, મને પણ સાથ સહકાર આપો, તમે તમારી જાતને સાથ સહકાર આપો, કારણ કે તમે કદાચ તમારા બાળકો નહીં તો તમારા પછીના બાળકોના બાળકો પણ ત્યાં ભણશે એનો પણ વિચાર આપણે કરવાનો છે. તો હું તો ઈચ્છું છું, કાયદેસર પણ જવાની તૈયારી છે મારી અને જે થશે એના અંદર આપ સબ મને સાથ સહકાર આપો. બધાની આપણે એ જ અમે જ વિનંતી કરીએ છીએ કે આ ઉકેડાને અહીંથી કાઢવો જોઈએ, આ કીચડ ખરેખર અહીંથી દૂર થવી જોઈએ કે જેથી બીજા પણ દાતારો અવિતના ફસાઈ ન જાય અને એવા સંતો ઉપર વિશ્વાસ કરીને વિશ્વાસઘાતી થાય નહીં. કર્તવ્ય એક કરવાનું હોય, ધર્મનું એક સમજાવવાનું હોય, પણ કર્તવ્યની અંદર બધું આવું ગડબડ કરી અને પ્રજાને જો છત્રપિંડી કરતા હોય તો એવા સંતો પણ આપણે ખરેખર યોગ્યતા ધરાવતા નથી. મેં મારા જીવનનું જે કંઈ મારું વધારેનું છે એમ કહી શકાય, આમ તો મારા બાળકોનું પણ છે, બાળકોનો હક છે એમાં મારી પૂછા કરવાનો બાળકોને, જેમ તમને પણ હક છે તેમ મારા બાળકોને પણ હક છે. તો મેં બાળકોને પણ ખુલ્લી રીતે કીધેલું છે હું આ કાર્ય કરી રહ્યો છું, તો એને કીધું કે અમે તમારી સાથે છીએ, જો કંઈ જરૂર પડે પૈસા ટકાની કે વગેરે વગેરે તો પણ અમે તમારી સાથે છીએ. પણ મેં કીધું એની કંઈ આપણે જરૂર નથી, આપણે કંઈ લડાઈ નથી લડવી મોટી, આપણે જે કરવું છે એ પ્રજાને સામે મૂકવું છે અને અને ન્યાય માટે કોર્ટ કચેરી ત્યાર બેઠી હશે. તો અમે ઈચ્છીએ છીએ કે બધા એમને સાથ સહકાર આપે અને એવી વસ્તુનો જો અહીંયાથી જળમૂળથી નીકળે અને પ્રજા પોતાનું સંભાળી લે, પ્રજાસત્તાક દેશ છે. બીજા દાતા હોય તો ખાસ કંઈ વાત આવતી નથી, કારણ કે બીજા દાતા હોય તો ભાગી જેવા ગણાય, જેને આપણે શું કહેવાય ભાજી ભૂકો કહીએ કે ચટણી કહીએ. મારું માનવું છે કે આના અંદર લગભગ 80% મારો ભોગ છે. ધબકતા હૃદય જેવી અને ગરીબોની સારવાર માટે ઉપકારક જીકે જનરલ હોસ્પિટલ આખરે અદાણી કોલેજને સુપ્રત કરાઈ. કચ્છી માડુ અને લોક પ્રતિનિધિઓનું મૌન. ભૂકંપ બાદ સમગ્ર કચ્છમાં મેડિકલ સારવાર ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી અને કચ્છના ગરીબ લોકોના આશાના કિરણ સમી જીકે જનરલ હોસ્પિટલ સત્તાવાર રીતે અદાણી મેડિકલ કોલેજને સુપ્રત થઈ. આ બાબતે સમગ્ર કચ્છના ખમીરવંતા કચ્છી માળુઓ અને લોકપ્રતિનિધિઓનું મૌન ઘણા પ્રશ્નો સર્જે છે. હાર્દિક અભિનંદન જયમલશ્રી જાડેજા એમએ બી જર્નાલિઝમ LLB સ્પેશિયલ કાયદાશાસ્ત્રમાં સ્નાતકની પદવી મેળવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. પત્રકારત્વ સાથે કાયદા ક્ષેત્રે પણ અગ્રેસર રહી જનસેવાના કાર્યો કરતા રહો તેવી હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક માવજી વિશ્રામ હાલાઈ સરપંચશ્રી મોટીરાયણ, જુણેજા અબ્દ્રમાન ઉપસરપંચશ્રી મોટીરાયણ, જુણેજા ઇકબાલ મોટીરાયણ.
વિરાટ વ્યક્તિત્વને શ્રદ્ધાંજલિ સ્વર્ગસ્થ જુવાનશ્રી હમીરજી જાડેજા સ્વર્ગસ્થ તારીખ 16/6/2012 જેઠ વદ 13 આપના વિરાટ વ્યક્તિત્વની વિદાયને આજે એક વર્ષ પૂર્ણ થયું. આ વીતેલા એક વર્ષમાં અનેક સામાજિક ધાર્મિક પ્રસંગોમાં આપની અનુપસ્થિતિની ખોટ સદાય સાલી છે. આપે કરેલા ધાર્મિક કાર્યો સત્કાર્યો અને સમાજ સેવાની સુવાસ સદાય અમારા હૃદયમાં જીવંત રહેશે. શુભેચ્છક જયંતિલાલ પુરુષોત્તમ ભાનુશાળી, માજી ધારાસભ્ય અબડાસા અનિરુદ્ધસિંહ ઢીલુભા ગોહિલ ભુજ, મહાવીરસિંહ કરણસિંહ જાડેજા પ્રમુખ શ્રી ડુમરા વિસ્તાર વિકાસ સમિતિ, જયંતિભાઈ જેઠાલાલ ઠક્કર સદસ્ય શ્રી કચ્છ જિલ્લા પંચાયત, હાજી મહમદ સિદ્દીક, હાજી ઇસ્માઇલ જુણેજા ઉપપ્રમુખ શ્રી ભુજ શહેર ભાજપ, વિનોદદાન નથુદાન ગઢવી ભુજ, વિક્રમસિંહ અમરસિંહ જાડેજા પ્રમુખ શ્રી સરપંચ સંગઠન અબડાસા. હવામાન સમાચાર. ભુજ હવામાન ખાતાની માહિતી અનુસાર એક સપ્તાહ દરમિયાન હવામાન વાદળછાયું રહેશે. 2-3 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. ભુજમાં સવારના 8:30 થી સાંજના 5:30 વાગ્યા સુધી 18.2 mm વરસાદ થયો. પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ સ્વર્ગસ્થ જુવાનસિંહ હમીરજી જાડેજા સ્વર્ગસ્થ તારીખ 16/6/2012 જેઠ વદ 13 આપશ્રીની પ્રત્યક્ષ ઉપસ્થિતિની વિદાયને આજે એક વર્ષ પૂર્ણ થયો છે. પરંતુ આ એક વર્ષમાં વીતેલી એક એક ક્ષણને આપની અનુપસ્થિતિને વધુ વસમી બનાવી દીધી. આપના આત્માને શાંતિ માટે કુળદેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. જાહેર નિમંત્રણ. સ્વર્ગસ્થ જુવાનસિંહ હમીરજી જાડેજાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે નલિયા ગામના પ્રવેશ દ્વારનું ભૂમિપૂજન તારીખ 5/7/2013 શુક્રવાર સાંજે 5:30 કલાકે કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાના વરદ હસ્તે ભવ્ય સંતવાણી દેવરાજ ગઢવી, કચ્છ કોહિનૂર યોગેશ પુરી, કીર્તિદાન ગઢવી તથા સાથીદાર કલાકારો તારીખ 5/7/2013 શુક્રવાર રાત્રે 8 કલાકે સ્થળ દેવી કૃપા બંગલો નલિયા તાલુકો અબડાસા. અમારા પરિવારના વડીલ સ્વર્ગસ્થ જુવાનસિંહ જાડેજાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે યોજવામાં આવેલ ભવ્ય સંતવાણીમાં પધારવા આપ સૌ સંબંધીઓ સ્નેહીઓ અને શુભચિંતકોને હાર્દિક નિમંત્રણ. મોકાજી ડોસાજી જાડેજા સમસ્ત પરિવાર નલિયા. હાર્દિક અભિનંદન માનનીય શ્રી રામજીભાઈ કે ગેડા ઉપપ્રમુખ શ્રી અનુસૂચિત જાતિ મોરચો ભાજપ ગુજરાત પ્રદેશ. આપશ્રીની ઉપરોક્ત પદે વરણી થવા બદલ લાખ લાખ અભિનંદન. આપના બહોળા અનુભવથી પાર્ટીને ઉચ્ચાઈના શિખરો સર કરાવો તેવી મંગલ શુભકામના. શુભેચ્છક ધનજીભાઈ ખેતસીભાઈ ગેડા, સરપંચ શ્રી મોટા કપાયા, પ્રમુખ શ્રી મહેશ્વરી સમાજ તથા સમસ્ત મહેશ્વરી સમાજ મોટા કપાયા તાલુકો મુન્દ્રા. તો હવે જોઈએ ક્રાઇમ ફાઇલ. આવાસમાં રેલવે ફાટક પાસે કમલેશ નારાયણ દેવી પૂજક ટ્રેન સાથે અથડાતા ગંભીર ઇજાઓ. ભુજના હંગામી આવાસના રેલવે ફાટક પાસે ઓછું દેખતા અને ઓછું સાંભળતા યુવાન કમલેશ નારાયણ દેવી પૂજક ઉંમર વર્ષ 18 રેલવે ફાટક ક્રોસ કરતા ટ્રેન સાથે અથડાતા ગંભીર ઇજાઓ થયેલી હતી. તેમના ઘરેથી પાણી ભરવા ગયા હતા ત્યારે તેમને ટ્રેન ન દેખાતા આ અકસ્માત થયો હતો અને તેઓ ઘાયલ થયા હતા. કમલેશભાઈને સારવાર અર્થે ભુજની જી કે જનરલ હોસ્પિટલમાં દાખલ કરેલ છે. તો આ અંગે કમલેશભાઈના માં વિગતો આપી રહ્યા છે. મારું નામ લક્ષ્મીબેન, મારો છોકરો પાણી પાટે ભરવા ગયો હતો, જોવા ગયો હતો કે ગળદી છે કે નથી, એમ કરીને નીકળવા ગયો હતો તો ગળદી હતી તો એમ કે આથી નીકળી જાઉં પાણી ભરવા, એટલે ચપવા ગયો એટલે એને રેલમાં લાગી ગયો. ચાલુ ટ્રેન જાતી હતી કે આવતી હતી તો એને ખબર નહીં, ઘરે હતા નહીં અમે, પછી એને લાગી ગયો ને તો ગામના બાજુવાળા પાડોશી આડોશી ઓળખી ગયો કે આનો છોકરો, એટલે અમને કહેવા આવ્યા તો અમે ગયા લેવા. આંખે એવો ચોરી કે કાને જરીક માથો સાંભળે, બીજું કાંઈ નથી, તમાકુ નથી ખાતો. ભુજ તાલુકા પોલીસના PSI હનીફ ગોરીની આત્મહત્યાની પ્રાથમિક તપાસ બાદ તેમની ભુજમાં પોસ્ટિંગથી માનસિક ભાંગી પડતા પગલું ભરવાનું સામે આવ્યું. ભુજ તાલુકા પોલીસ સ્ટેશને PSIની આત્મહત્યા વિશે પ્રાથમિક તપાસ બાદ તપાસની વિગતો આપતા ભુજ CTPI શ્રી
એચબી જમોડ સાહેબે જણાવેલું હતું કે હનીફભાઈ ગોરીને કોઈ દબાણ ન હતું અને માનસિક ભાંગી ગયા હોવાથી આ પગલું ભરેલું હતું. આ અંગે વિસ્તૃત વિગતો આપતા ભુજ સિટી પીઆઈ શ્રી એચબી જમોડ. ગઈ તારીખ 2/7/13 રોજ ભુજ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ શ્રી અનિપ ગોરીએ પોલીસ સ્ટેશનના ધાબા પર પોતાની સર્વિસ રિવોલ્વરથી ફાયરિંગ કરી સુસાઇડ કરેલ તે બાબતે સિટી પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ થયેલ છે. તેની તપાસ અમે કરીએ છીએ. તપાસ દરમિયાન લાગતા વળગતા પોલીસ અધિકારીઓ તથા એમના મરનારના વાઇફ, એમના બ્રધર, એમના ફાધર મધર વગેરે નિવેદન લીધા. તપાસ દરમિયાન એવી હકીકત છે કે અનિપભાઈ ગોરી 1996 સાલમાં પોલીસ રાજકોટ શહેર પોલીસ દળમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ભરતી થયેલ અને 17 વર્ષ સુધી ત્યાં જ ફરજ બજાવી રાજકોટ શહેરમાં, અને તાજેતરમાં જ તેઓએ જે પરીક્ષા આપેલી પીએસઆઈની એમાં પાસ થતા એની પોસ્ટિંગ ભુજ જિલ્લામાં થતા તેમને ભુજ તાલુકા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકેનું પોસ્ટિંગ આપેલું. એ રજા ઉપર જ હતા એટલે 27 દિવસ સુધી જ એને ફરજ બજાવેલ છે. 6 ગુનાની તપાસ કરેલ છે એટલે કોઈ કામનું ભારણ હતું એના હિસાબે આવું કૃત્ય કર્યું હોય એ પણ માનવા જોગ નથી. એમને જે રજાની વાત કરી એને 2 વખત તો રજા પર જે ફરીથી રજા માટે કોઈ રિપોર્ટે પણ આપેલ નથી એટલે એ વાત માનવા જેવી નથી. બાકી ખરેખર તો એમને જે 17 વર્ષ સુધી રાજકોટ સિટી નોકરી કર્યા પછી પીએસઆઈ થયા, પીએસઆઈ પછી અહીં ભુજમાં આવ્યા એટલે ત્યારથી જ કહેતા હતા મને ભુજ ગમતું નથી. એના કારણે એ ડિપ્રેશનમાં રહેતા હતા અને એના જ કારણે એને આવું કૃત્ય કરેલા પ્રાથમિક તપાસ દરમિયાન જણાવે. તેમ છતાં એમની પાસેથી રિવોલ્વર, એની જે રિવોલ્વર તથા ફૂટેલો કાર્ટ્રિજ તથા એને હેન્ડવોશ લઈ લેવામાં આવે છે, તે ફોરેન્સિક તપાસણી માટે મોકલવામાં આવે છે. એમના મોબાઈલ ફોનની કોલ ડિટેલ મેળવવામાં આવી છે. એને માથાના પાછળના ભાગે ખૂબ દુખાવો થતો હતો. સિક લીવ દરમિયાન રાજકોટ ગયેલા અને ત્યાં ન્યુરોસર્જન પાસે સિટી સ્કેન પણ કરાયેલું પણ એમાં નોર્મલ રિપોર્ટ આવ્યો હતો. પણ આ એકદમ લાગણીશીલ હતા અને માનસિક રીતે ભાંગી ગયા હતા અને ડિપ્રેશનમાં રહેવાના કારણે જેને આવું કરેલાનું જણાય. તો દર્શક મિત્રો, સમાચાર પૂર્ણ કરતા પહેલા જોઈએ 2 મિનિટમાં 20 ન્યૂઝ. રાજ્યમાં પીટીસી કરેલા 1.5 લાખ લોકો બેકાર, 26,000 જગ્યા ખાલી. કચ્છમાં વીજ ધાંધિયા બાબતે ઉર્જા મંત્રીને ફરિયાદ કરવામાં આવી. કાચા કામનો કેદી પ્રધાન બની શકે પણ મારામારી કરનાર વ્યક્તિ કોન્સ્ટેબલ ન બની શકે, સુપ્રીમ કોર્ટનો ટોણો. પ્રેમ લગ્ન કરનાર જમાઈની હત્યા કરનાર સસરાને આજીવન કેદ, જામ ખંભાળિયાનો બનાવ. વીઆરએસ એ કર્મચારીનો અધિકાર નથી, સુપ્રીમ કોર્ટે જણાવ્યું. સરકારી હોસ્પિટલોમાં 569 જેટલી દવાઓ મફત મળશે, ગુજરાત સરકારની યોજના. પૂર્વ સાંસદો, પ્રધાનો અને સેવાનિવૃત્ત ન્યાયાધીશોને 1 માસમાં બંગલાઓ ખાલી કરવા માટે સુપ્રીમ કોર્ટનો આદેશ. નખત્રાણાના બીબર ગામ પાસેથી 650 બોરી કોલસા એલસીબીએ પકડી પાડી. રસોડામાં પીળો અને નારંગી રંગ લગાડવાની કલર થેરાપિસ્ટો સલાહ આપતા નથી. આ બંને રંગો લગાડવાથી ભૂખ વધારે લાગે છે. 30 વર્ષમાં 1200 એન્કાઉન્ટર થયા, ગુજરાતમાં 12 એન્કાઉન્ટર થયા. 12 એન્કાઉન્ટરના આરોપીઓ જેલમાં છે, બાકીના પોલીસ અધિકારીઓને સુરક્ષા મળે એવી અન્ય રાજ્યોની માંગણી. ગઢસીસામાં ટમેટાથી અડધા ભાવે કેરી મળે છે. પાન કાર્ડ ઇસ્યુ કરવા માટે જન્મ તારીખનો દાખલો ફરજિયાત બનશે. કોમ્પ્યુટરના માઉસના સંશોધક ડગલાસનું અવસાન થયું. બીજા લગ્ન કરી લેનાર પતિ છૂટાછેડાનો હકદાર બનતો નથી, ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો. લગ્ન સંબંધી વેબસાઇટ દ્વારા 6 લગ્ન કરી લેનાર અને મહિલાઓ પાસેથી 6.5 કરોડની ઠગી કરનાર શખ્સ જયપુરમાંથી પકડાયો. પીએસઆઈની પરીક્ષાનું પરિણામ જાહેર. 509 ઉમેદવારો પાસ, 309 પુરુષો અને 119 મહિલાઓ પીએસઆઈ બનશે. 1819ના ભૂકંપમાં અલ્હાબંદ પાસે ઘણી બધી જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.